Hello everyone, welcome to Star Education YouTube channel. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 1 માર્ચના તમામ અગત્યના કરંટ અફેર. તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલા તો એક ક્વેશ્ચન હું તમને પૂછીશ, જેનો જવાબ આપ સૌ લખશો કોમેન્ટમાં. લાસ્ટ વિડીયોમાંથી આપણે ક્વેશ્ચન પૂછીએ છીએ, જેટલું ડિટેલમાં યાદ આવે એટલું લખવાનો પ્રયાસ કરવાનો હોય છે. ક્વેશ્ચન એવો છે તમારા માટે કે હાલમાં કયો દેશ છે I2U2 ની પ્રથમ મંત્રાલયની બેઠકનું આયોજન કરશે અથવા તો વાઇસ મિનિસ્ટરિયલ બેઠક છે એનું આયોજન કરશે? ઓપ્શન તમને આપેલા છે, બરાબર. આ ચારે ચાર દેશો છે I2U2 ના સભ્ય દેશો છે. ઓકે, તો એટલી એક હિન્ટ આપી દઉં. હવે આમાંથી તમને કહેવાનું એટલું છે કે આમાંથી આયોજન કોણે કર્યું છે બેઠક. તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં શૈલેષ પાઠક એમને કઈ સંસ્થાના સેક્રેટરી જનરલ તરીકે નામાંકિત કર્યા છે? શૈલેષ પાઠક એક સંસ્થાના સેક્રેટરી જનરલ તરીકે નામાંકિત થયા છે અથવા તો નિયુક્ત થયા છે. તો એ કઈ સંસ્થા છે? એ છે ફિક્કી. તો ઓપ્શન એ અહીંયા આપણો સાચો આન્સર થશે. હાલમાં જ ફિક્કીના સેક્રેટરી જનરલ તરીકે શૈલેષ પાઠક છે એની નિયુક્તિ થઈ છે. આની સ્થાપના છે ફિક્કીની, એ ક્યારે થઈ હતી? ફિક્કીની સ્થાપના થઈ હતી 1927માં. 1927માં ફિક્કીની સ્થાપના થઈ. એનું મુખ્ય મથક નવી દિલ્હીમાં આવેલું છે, બરાબર. અને ફિક્કી છે એના સ્થાપક કોને ગણવામાં આવે છે? ફિક્કીના સ્થાપક છે ઘનશ્યામદાસ બિરલા છે, એમને ગણવામાં આવે છે. તો એ સ્થાપક સભ્યોમાંથી છે. ફિક્કીના અત્યારે પ્રમુખ છે સંજીવ મહેતા, અથવા તો અધ્યક્ષ અથવા તો પ્રેસિડેન્ટ કહીએ તો એ કોણ છે? સંજીવ મહેતા. શૂન્ય ભેદભાવ દિવસ આ ક્યારે ઉજવાય છે? શૂન્ય ભેદભાવ દિવસ 1 માર્ચ એટલે કે આજે છે શૂન્ય ભેદભાવ. 1 માર્ચના રોજ છે આ શૂન્ય ભેદભાવ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ઇંગ્લિશમાં આને ઝીરો ડિસ્ક્રિમિનેશન ડે પણ કહેવાય છે. ઝીરો ડિસ્ક્રિમિનેશન ડે કોણ ઉજવે છે? UN એઇડ્સ દ્વારા આ દિવસની ઉજવણી થાય છે. 2023 માટેની થીમ શું છે? સેવ લાઇવ્સ ડિસ્ક્રિમિનાઇઝ. અને સૌથી પહેલી વખત આ દિવસ 2014માં શરૂઆત આની થઈ 2000. તો આટલા પોઈન્ટ આમાંથી આપણે યાદ રાખીએ. વિશ્વ નાગરિક સુરક્ષા દિવસ આ ક્યારે ઉજવાય છે? અને અંગ્રેજીમાં કહેવાય વર્લ્ડ સિવિલ ડિફેન્સ ડે. વર્લ્ડ સિવિલ ડિફેન્સ ડે, બરાબર. તો આ પણ 1 માર્ચે એટલે કે આજે જ આની ઉજવણી થાય છે. ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ વર્લ્ડ સિવિલ ડિફેન્સ ડે અથવા તો વિશ્વ નાગરિક સુરક્ષા દિવસની ઉજવણી 1 માર્ચ 2023ના રોજ થઈ. થીમ યાદ રાખી લે, યુનાઇટિંગ ધ વર્લ્ડ લીડિંગ ઇન્ડસ્ટ્રી સ્પેશિયલિસ્ટ ફોર ધ સેફ્ટી એન્ડ સિક્યુરિટી ઓફ જનરેશન. આની થીમ છે. અને સૌથી પહેલી વખત 1990માં આ દિવસની ઉજવણી થયેલી, બરાબર. કોણ ઉજવે છે? ઇન્ટરનેશનલ સિવિલ ડિફેન્સ ઓર્ગેનાઇઝેશન આ દિવસની ઉજવણી કરે છે. અને 1931ની અંદર છે આ ઇન્ટરનેશનલ સિવિલ ડિફેન્સ ઓર્ગેનાઇઝેશન છે એની સ્થાપના થયેલી. હાલમાં સમાચારોમાં જોવા મળેલું વૈનુ બાપુ ઓબ્ઝર્વેટરી 40 ઇંચનું આ ટેલિસ્કોપ છે, આ કયા રાજ્યમાં આવેલું છે? હાલમાં ચર્ચામાં એટલા માટે છે કે આને 50 વર્ષ પૂરા થઈ ગયા છે, તો ઉજવણી થઈ હતી, બરાબર. અને આ તમિલનાડુમાં આવેલું છે. તો ઓપ્શન છે આપણો આન્સર થશે. હાલમાં જ આ વૈનુ બાપુ ઓબ્ઝર્વેટરી છે, બરાબર. ઓબ્ઝર્વેટરી શુદ્ધ ગુજરાતી કરીએ તો થાય વેધશાળા. તો 50મી વર્ષગાંઠની ઉજવણી થઈ હતી તમિલનાડુ રાજ્યમાં આવેલી છે. આની સ્થાપના થઈ હતી 40 ઇંચ ટેલિસ્કોપ છે એની સ્થાપના થઈ હતી 1972માં. 1972માં આની સ્થાપના થયેલી. અને ઇન્સ્ટન્ટલી ખગોળશાસ્ત્રીઓ છે એને આ ટેલિસ્કોપની મદદથી છે શોધો કરવાની શરૂ કરી. તો હાલમાં આને 50 વર્ષ પૂરા થયા છે એની ઉજવણી કરવામાં આવે. ભારતની એવી કેટલીક અગત્યની વેધશાળાઓ અથવા તો ઓબ્ઝર્વેટરી તમને અહીંયા યાદ રખાવું કયા રાજ્યમાં આવેલી છે યાદ રાખવાનું. એક તો સૌર વેધશાળા, તો સોલાર ઓબ્ઝર્વેટરી કોડાઈ કેનાલ આ તમિલનાડુની અંદર આવેલી છે. સોલાર ઓબ્ઝર્વેટરી કોડાઈ કેનાલ ક્યાં આવેલી છે? તો કે તમિલનાડુમાં. એક ભારતીય ખગોળ વેધશાળા છે, બરાબર. ભારતીય ખગોળીય વેધશાળા આ લદ્દાખના હેનલેમાં આવેલી છે, બરાબર. લદ્દાખના હેનલેમાં બીજા પણ એક પોઈન્ટ થી અત્યારે ચર્ચામાં છે, ડાર્ક સ્કાય રિઝર્વની સ્થાપના કરવામાં આવી.
પાર્ક થાય પ્રિઝમ. ઉદયપુરની સૌર વેધશાળા અથવા તો ઉદયપુર સોલાર ઓબ્ઝર્વેટરી છે આ પણ ચર્ચામાં છે. આ રાજસ્થાનમાં આવેલી છે. અને બીજી અગત્યની ઓબ્ઝર્વેટરી કહું બરાબર તો કર્ણાટકના બેંગ્લોરમાં આવેલી છે કોરી બિદાનોર રેડિયો ઓબ્ઝર્વેટરી. આ આટલી ઓબ્ઝર્વેટરી તમારામાં યાદ રાખવાની છે. એટલી અગત્યની ઓબ્ઝર્વેટરી છે હું તમને અહીંયા યાદ રખાવું. ફીફાનો પુરુષ ખેલાડીનો જે પુરસ્કાર છે શ્રેષ્ઠ ખેલાડીનો બરાબર આ કોને મળેલો 2022 માટેનો ફીફાના શ્રેષ્ઠ પુરુષ ખેલાડીનો જે પુરસ્કાર છે મળેલો છે. શ્રેષ્ઠ પુરુષ ખેલાડીનો પુરસ્કાર મળેલો છે લિયોનેલ મેસી. કેલોની નહીં, મેસી. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ ફીફાનો જે બેસ્ટ પુરુષ ખેલાડીનો જે એવોર્ડ છે બેસ્ટ મેલ પ્લેયરનો એ કોને મળેલો છે લિયોનેલ મેસીને મળેલો છે. પ્રશ્ન એવો પણ પૂછે કે લિયોનેલ મેસી કયા દેશના ખેલાડી છે તો કે આર્જેન્ટિના. મહિલામાં પુરસ્કાર કોને મળેલો શ્રેષ્ઠ મહિલા ફીફા પ્લેયરનો તો આ મળ્યો છે એલેક્સિયા પુટેલાસ. એ સ્પેનના છે બાર્સેલોના ફૂટબોલ ક્લબ તરફથી. હાલમાં જ ફીફા શ્રેષ્ઠ પુરુષ કોચનો એવોર્ડ કોને મળેલો છે તો શ્રેષ્ઠ પુરુષ કોચનો એવોર્ડ મળેલો છે લિયોનેલ સ્કેલોનીને. એ આર્જેન્ટિના. મહિલાઓમાં બેસ્ટ કોચનો એવોર્ડ કોને મળ્યો છે ફીફામાં સિરીના પિગમેનને. એ ઇંગ્લેન્ડના છે. અને ફીફા મેન્સ ગોલકીપરનો એવોર્ડ પુરુષોમાં મળ્યો છે એમેલિયા માર્ટિનેઝને. એ આર્જેન્ટિનાના છે. અને બાકી મહિલાઓમાં બેસ્ટ ગોલકીપરનો પુરસ્કાર મળ્યો મેરી. એ ઇંગ્લેન્ડના ખેલાડી છે. માત્ર 6 ફીફા પુરસ્કાર યાદ રાખવાના. ન્યૂઝપેપર લઈને બેઠશો તો ઘણા બધા પુરસ્કારો તમને દેખાશે બરાબર. બીજા કોઈના કરંટ અફેર જોશો તો એમાં પણ ઘણા બધા પુરસ્કારો દેખાશે. પણ હું તમને આ 6 યાદ રાખવાનું કહું છું. આ 6 માંથી તમારો ક્વેશ્ચન આવવાનો હશે તો આવશે, બાકી નહીં આવે બરાબર. થોડું ઘણું હવે હું તમને રિવિઝન કરાવું છું કેમ કે ફેબ્રુઆરીમાં ઘણી બધી અગત્યની નિયુક્તિ થઈ ગઈ છે. તો નિયુક્તિ છે એક વખત વાંચીને યાદ ન રહે. મેં અગાઉ પણ ફેબ્રુઆરીમાં 1-2 વખત રિવિઝન કરાવેલું હતું છતાં પણ મને એવું જરૂરિયાત લાગે છે કે તમને રિવિઝન કરાવવું પડશે. તો અહીંયા હું તમને રિવિઝન કરાવું છું જેથી તમને આ બધા રાજ્યપાલ છે લગભગ 12 થી 13 રાજ્યના રાજ્યપાલ બદલાયેલા. તો આ બધા રાજ્યપાલ છે યાદ રાખવા ઈઝી નથી. અવારનવાર રિવિઝન કરશું ત્યારે જ યાદ રહેશે. તો સૌથી પહેલા વાત કરીએ તો મહારાષ્ટ્રના રાજ્યપાલ એ રમેશ બેસ બન્યા છે. પહેલા ભગતસિંહ કોશિયારી હતા પણ પહેલાના હવે યાદ રાખવાની જરૂર નથી એટલે હું ખાલી અત્યારના જ બોલું છું. મહારાષ્ટ્રના અત્યારે રાજ્યપાલ છે એ રમેશ બેસ બની ગયા છે. સિક્કિમના નવા રાજ્યપાલ લક્ષ્મણ પ્રસાદ શર્મા બન્યા છે. ઝારખંડના નવા રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણ બન્યા છે. હિમાચલના નવા રાજ્યપાલ શ્રી પ્રસાદ શુક્લા. આંધ્રપ્રદેશમાં નવા રાજ્યપાલ બન્યા છે જસ્ટિસ એસ અબ્દુલ નાઝીર. અરુણાચલ પ્રદેશમાં કેવલ્ય ત્રિવિક્રમ પટનાયક. આસામની અંદર નવા રાજ્યપાલ બન્યા છે ગુલાબચંદ કટારિયા. નાગાલેન્ડમાં નવા રાજ્યપાલ તરીકે લાગણેશની થઈ છે. બિહારમાં નવા રાજ્યપાલ રાજેન્દ્ર વિશ્વનાથ અર્લેકર બન્યા છે. મણિપુરના નવા રાજ્યપાલ અનુસુયા ઉઇકે બન્યા છે. મેઘાલયના નવા રાજ્યપાલ ફાગુ ચૌહાણ બન્યા છે અને છત્તીસગઢમાં કોણ બન્યું હતું ભૂષણ. તો આટલા અગત્યના રાજ્યપાલોની નિયુક્તિ થઈ છે એ બધું તમારે યાદ રાખવાની. હવે સુપ્રીમ કોર્ટની અંદર હાલમાં ટોટલ 7 નવા ન્યાયાધીશોની નિયુક્તિ થઈ છે. આ સાથે અત્યારે સુપ્રીમ કોર્ટની અંદર કાર્યરત જજની સંખ્યા કેટલી થઈ ગઈ 34 બરાબર. તો હાલમાં સુપ્રીમ કોર્ટની અંદર મેક્સિમમ સંખ્યા છે એ પણ 34 છે. 34 કાર્યરત છે. એમાંથી 33 ન્યાયાધીશો હોય અને એની ઉપર એક હોય મુખ્ય ન્યાયાધીશ બરાબર. આવી રીતે આખી સિસ્ટમ ચાલતી હોય છે સુપ્રીમ કોર્ટની બરાબર. તો જે મુખ્ય ન્યાયાધીશ છે એ તો કોણ છે આપણને ખબર છે ડીવાય ચંદ્રચૂડ. 50મા નંબરના મુખ્ય ન્યાયાધીશ છે બરાબર ડીવાય ચંદ્રચૂડ. હવે જે 7 નવા ન્યાયાધીશો સુપ્રીમ કોર્ટમાં ગયા છે એની વાત કરી લઈએ તો એમાં એક તો છે પંકજ મિત્તલ. એ રાજસ્થાન હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ હતા ત્યાંથી આવ્યા. પછી પટના હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે એનું નામ છે સંજય કરોલ. એ સુપ્રીમ કોર્ટમાં નિયુક્ત થયા છે. પીવી સંજય કુમાર મણિપુરના ચીફ જસ્ટિસ છે એમની પણ નિયુક્તિ થઈ સુપ્રીમ કોર્ટમાં. પછી આપણા ગુજરાત હાઈકોર્ટના અરવિંદ કુમાર એ પણ ત્યાં જતા રહ્યા સુપ્રીમ કોર્ટની અંદર. રાજેશ બિંદલની પણ નિયુક્તિ થઈ બરાબર સુપ્રીમ કોર્ટની અંદર.
મનોજ મિશ્રાની નિયુક્તિ થઈ છે, પીવી સંજયકુમારની નિયુક્તિ થઈ છે, અસાદુદ્દીન અમાનુલ્લાહ એમની પણ નિયુક્તિ થઈ છે. બરાબર, તો આ બધા સુપ્રીમ કોર્ટની અંદર નિયુક્ત થયા છે. 7 નવા ન્યાયાધીશો નિયુક્ત થયા છે. સાથે સાથના નામ તમને અહીંયા આપેલા છે. બરાબર, તો આ સાથે સાથના નામ તમારે યાદ રાખવાના છે. આમાંથી કોઈ પણ તમને પૂછી શકે. બરાબર, ક્વેશ્ચનમાં એવું પણ આવે કે પંકજ મિત્તલ છે રાજસ્થાન હાઈકોર્ટમાં પંકજ મિત્તલ છે સુપ્રીમ કોર્ટના જજ તરીકે નિયુક્ત થયા. તો કયા રાજ્યની હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ પણ હતા? તો એ રાજસ્થાનના મુખ્ય ન્યાયાધીશ હતા. એવી રીતે યાદ રાખવાનું. બધું જ માહિતી અગત્યની છે આમાંથી. પછી એક ક્વેશ્ચન તમને એવો પણ પૂછે, હમણાં માની લો કે આ બધા સુપ્રીમ કોર્ટમાં નિયુક્તિ થઈ, એમાંથી ઘણા મુખ્ય ન્યાયાધીશો પણ છે. તો હવે એમની જગ્યા ખાલી થાય તો ત્યાં નવા મુખ્ય ન્યાયાધીશો આવશે. જેમ કે હાલમાં જ તમને કહું તો આ ભારતના રાષ્ટ્રપતિએ અનુચ્છેદ નંબર 217(1) મુજબ છે વિવિધ હાઈકોર્ટની અંદર મુખ્ય ન્યાયાધીશોની નિયુક્તિ કરી. એમાં ગુવાહાટી હાઈકોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ બન્યા સંદીપ મહેતા. પછી ગુજરાત હાઈકોર્ટના કોણ બન્યા હતા? સોનિયા ગિરધર કોકાણી બન્યા હતા. પણ એમનો કાર્યકાળ પૂરો થઈ ગયો એટલે કાર્યકારી મુખ્ય ન્યાયાધીશ તરીકે અત્યારે આશિષ જીતેન્દ્ર દેસાઈની નિયુક્તિ કરવામાં આવેલી છે. ક્લિયર? તો આ બહુ અગત્યનો પોઈન્ટ છે, ગુજરાતને લગતું છે એટલા માટે. પછી ત્રિપુરા હાઈકોર્ટ, ત્યાં નવા મુખ્ય ન્યાયાધીશ તરીકે જસ્ટિસ જસવંતસિંહ છે એની નિયુક્તિ થઈ છે. જમ્મુ કાશ્મીર અને લદ્દાખ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકે કોટેશ્વર સિંઘની નિયુક્તિ કરવામાં. ક્લિયર? તો એટલા તમારે આમાંથી યાદ રાખવાના છે. બાકી હવે ક્વિક ન્યૂઝની ચર્ચા કરી લઈએ. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ નીચેનામાંથી કયા મંત્રાલયે અમૃત 2.0 પહેલ હેઠળ છે તે જળ સર્વેક્ષણનું ગ્રાઉન્ડ સર્વે કર્યું છે? આવાસ અને શહેરી બાબતોના મંત્રાલયે આનું ગ્રાઉન્ડ સર્વે કર્યું છે. હાલમાં યુએઈએ તેનામાંથી કયા એરપોર્ટ પર બાયોમેટ્રિક સેવા શરૂ કરી છે જેથી પાસપોર્ટ કે ટિકિટની જરૂર રહેશે નહીં અને મુસાફરોનો ચહેરો જ એનો બોર્ડિંગ પાસ રહેશે? નોર્મલી તમે પ્લેનમાં ટ્રાવેલિંગ કરો ને તો તમારે એક બોર્ડિંગ પાસ લેવાનો હોય. બરાબર, એ તમારું ચેક ઇન ચેકઆઉટ માટે યુઝ થતો હોય. પણ યુએઈએ કેવું કર્યું છે, બાયોમેટ્રિક સેવા શરૂ કરી દીધી એરપોર્ટમાં. એટલે તમારું ફેસ છે એ જ તમારો બોર્ડિંગ પાસ છે. બરાબર, ટિકિટ બિકિટની કઈ જરૂર નહીં, તમારા ફેસથી તમે એન્ટર કરી શકશો બોર્ડિંગ પાસની જેમ. અબુધાબી ઇન્ટરનેશનલ એરપોર્ટ છે ત્યાં આ સેવા શરૂ થઈ છે. એવી માહિતી આપવામાં આવી છે હાલમાં જ કે સરકારી ઈ માર્કેટ પ્લેસ એટલે કે જેમ પોર્ટલ એની સાથે ઇન્ડિયા પોસ્ટ અને કોમન સર્વિસ સેન્ટર આનું એકીકરણ થઈ ગયું છે. તો આ ક્વેશ્ચન એવો છે, જેમ પોર્ટલ સાથે આ બંનેને મર્જ કરી દીધા છે, ઇન્ડિયા પોસ્ટ અને કોમન સર્વિસ સેન્ટરને. તો આજે સરકારી ઈ માર્કેટ પ્લેસ છે, બરાબર, એનું નોડલ મંત્રાલય એટલે કે જેમ પોર્ટલનું નોડલ મંત્રાલય કેવું છે? કયા મંત્રાલય હેઠળ જેમ પોર્ટલ કાર્ય કરે છે? તો કે વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. હાલમાં જ કયા રાજ્યમાં પ્રવાસન ક્ષેત્ર છે એને ઉદ્યોગનો દરજ્જો આપ્યો છે? પ્રવાસન ક્ષેત્રને ઉદ્યોગનો દરજ્જો આપ્યો છે હાલમાં જ આસામ રાજ્ય સરકારે. આન્સર આવશે આસામ. હાલમાં જ કઈ સંસ્થાએ ન્યૂ ચાર્ટ 2022 નામથી એક અહેવાલ બહાર પાડ્યો છે? ન્યૂ ચાર્ટ નામથી એક રિપોર્ટ પબ્લિશ કર્યો છે હાલમાં જ વર્લ્ડ બેંકે. તો આન્સર આવશે વર્લ્ડ બેંક. ડેવિડ મલ્પસ છે ટૂંક સમયમાં રાજીનામું આપશે. એમની જગ્યાએ નવા અધ્યક્ષ છે વર્લ્ડ બેંકના ટૂંક સમયની અંદર આવી જશે. તો આ ખાસ ધ્યાન રાખજો. તલાટી પરીક્ષા પહેલા છે, તલાટી જુનિયર ક્લાર્ક છે એની પરીક્ષા પહેલા આ નવી નિયુક્તિ થઈ ગઈ હશે અને એક ક્વેશ્ચન તમારી પરીક્ષામાં હશે. હજી નવી નિયુક્તિ થઈ નથી પણ આવનારા દિવસોમાં થઈ જશે. ચાલુ નાણાકીય વર્ષ 2022-23માં કયા રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશે પ્રધાનમંત્રી રોજગાર સર્જન કાર્યક્રમ હેઠળ છે સૌથી વધુ નોકરીનું સર્જન કર્યું છે? તો સૌથી વધુ નોકરીનું સર્જન કર્યું જમ્મુ કાશ્મીરે. તો આન્સર આવશે. હાલમાં જ ઇટાંકી નેશનલ પાર્ક ચર્ચામાં રહ્યો છે. આ કયા રાજ્યમાં આવેલો છે? ઇટાંકી નેશનલ પાર્ક છે નાગાલેન્ડમાં આવેલો છે. હાલમાં જ કયા દેશે યુક્રેનને પેટ્રિયોટ સરફેસ ટુ એર મિસાઇલ છે એ મોકલવાની જાહેરાત કરી છે? પેટ્રિયોટ સરફેસ ટુ એર મિસાઇલ અમેરિકા આપશે યુક્રેનને. હાલમાં જ કયા રાજ્યના 29 શહેરોમાં 24 કલાક પીવાના પાણીનો પ્રોજેક્ટ ડ્રિંક ફ્રોમ ટેપ શરૂ કર્યો છે? આ ઓડિશાની સરકારે શરૂ કર્યો છે. મુખ્યમંત્રી ત્યાં અત્યારે નવીન પટનાયક છે.
હાલમાં કયા મંત્રાલયે લોકસભામાં જન વિશ્વાસ સુધારા બિલ રજૂ કર્યું છે? જન વિશ્વાસ સુધારા બિલ વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલયે રજૂ કર્યું છે. આન્સર આવશે વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલય, જેના મંત્રી છે પિયુષ. હાલમાં કયા મંત્રાલયે નવી દિલ્હીમાં ડાન્સ ટુ ડિકાર્બોનાઇઝેશન કાર્યક્રમ શરૂ કર્યો છે? તો આ પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રાલયે. આવા મંત્રાલયને લગતા પ્રશ્નો છે GPSC બહુ પૂછાય છે, તો ખાસ આના ઉપર ફોકસ કરવું. રિપોર્ટ વાળા ક્વેશ્ચન પણ પૂછાતા હોય છે, તો ધેટ્સ વાય આવા બધા ક્વેશ્ચન હું તમને અત્યારે કવર કરાવું છું. બાકી આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન છે. હવે આપણા કોર્સની પ્રાઇસ કરંટ અફેરનો 1 વર્ષની વેલિડિટીનો પ્રાઇસ છે 999. આજથી 1 માર્ચથી આપણો કરંટ અફેરના કોર્સનો નવો ભાવ લાગુ થઈ ગયો છે. આપણા એન્ડ્રોઈડ એપ્લિકેશનની અંદર તમે આપણું પેઇડ કન્ટેન્ટ એક્સેસ કરી શકો છો. આપણી ઈ-મેગેઝિન જે તમે સેલફોનમાં પણ રીડ કરી શકો એવા ફોર્મેટમાં આપણે ડિઝાઇન કરીએ છીએ. પ્રિન્ટ કઢાવવાની પણ છૂટ છે, બરાબર. ટેસ્ટ આપી શકો છો, બરાબર. અત્યારે ફેબ્રુઆરીની ટેસ્ટ છે, પોસિબલ હશે તો આજના દિવસની અંદર રાત સુધીમાં અપલોડ કરીશ, બરાબર. વીક 4 ની જે ટેસ્ટ બાકી છે, બરાબર, તો એ આજના દિવસમાં કોશિશ મારી પૂરી રહેશે કે અપલોડ કરી દઉં, અને ઈ-મેગેઝિન છે એ પણ અપલોડ કરવાનો પૂરો પ્રયાસ રહેશે. એ વસ્તુ આજે તમારા માટે આવશે આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશનમાં. અને બાકી લાસ્ટ જે ઓફર હતી, ઘણા નવા લોકો એમાં જોડાયેલા છે, બરાબર. અને છતાંય કંઈ તમને એપ્લિકેશનમાં પ્રોબ્લેમ થાય, બરાબર, તો આપણો વોટ્સએપ હેલ્પલાઇન નંબર છે, વોટ્સએપમાં મેસેજ કરીને તમે પૂછી શકો છો, બરાબર. કંઈ પણ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો. તો સમાપ્ત કરીએ આજનો વિડીયો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.